આપણે હમણાં જોયું ફિનકોમનો ઉપયોગ. આપણે હવે પ્રેક્ટિકલી જોઈશું કે ઇવેપોરેટરની કોઇલમાં ક્યાંય પણ ફિન્સ દબાઈ ગઈ હોય તો એને સીધી કેવી રીતે કરીશું. તો આપણે એક ફિનકોમ લીધો છે, એની અંદર જે ફિન્સ છે એ ફિન્સ પર મેચ થાય એ રીતે જો અંદર ફિન્સમાં અંદર બરાબર આવી જાય છે. અહીંયા થોડીક ફિન્સ દબાયેલી છે તો એને આપણે કેવી રીતે સીધી કરીશું એ જોઈશું. આ રીતે અંદર ઉપરથી દાખલ કરીશું. જો અહીંયા દબાયેલી ફિન્સ દેખાય છે ને, બરાબર, તો આપણે એને અહીંયા ઉપરથી નીચે સુધી આ રીતે લઈ જઈશું. જો સીધી થઈ ગઈ. થઈ ગઈ સીધી, બરાબર. તો હંમેશા આવી રીતના ફિનકોમ નો ઉપયોગ કરવાનો. ઘણા બધા આની જગ્યાએ સ્ક્રૂ ડ્રાઈવર કે છરી કે એનો યુઝ કરતા હોય છે, એનો ક્યારેય યુઝ નહીં કરવાનો. જો એવી ધારદાર કોઈ વસ્તુનો યુઝ કરશો તો અંદર કોપર ટ્યુબ હોય છે, એ કોપર ટ્યુબ અંદરથી ડેમેજ થશે અને ડેમેજ થશે તો અંદરનો બધો રેફ્રિજરન્ટ લીક થઈ જશે. એટલે હંમેશા આ ટાઈપના ફિનકોમ લઈ અને એનો ઉપયોગ કરવાનો આ રીતે અને ફિન્સને સીધી કરવાની, બરાબર. તો આ તો આપણો ફિનકોમનો ઉપયોગ. અને જે હમણાં તમને બતાવ્યું હતું કે આ છે થર્મોસ્ટેટ બલ્બ, ટેમ્પરેચર સેન્સિંગ થર્મોસ્ટેટ બલ્બ. તો આ બલ્બ આ રીતે નીચે પડેલો ના હોવો જોઈએ, એને અહીંયા એક્ઝેક્ટ વચ્ચે એના ક્લેમ્પથી ફિટ કરી દેવાનો, જેથી કરીને એની ટેમ્પરેચર સેન્સિંગની ક્રિયા પ્રોપર થાય અને પ્રોપર ટાઈમે એ ઓટોમેટિક કોમ્પ્રેસર કટ ઓફ કરે. એટલે કે રૂમમાં જેટલું ટેમ્પરેચર આવે એ ટેમ્પરેચર સેટ કરેલું હોય એ ટેમ્પરેચરે એની સ્વિચ ઓફ થાય અને આ રીતે એનો ઉપયોગ થાય. તો આપણે જોયો ફિનકોમનો ઉપયોગ. આવડી આ ચેનલને તમે બધા જોજો, સબસ્ક્રાઇબ કરજો તમને ગમે તો, અને આ વિડીયો શેર પણ કરજો. થેન્ક યુ.